નમસ્કાર, અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. આ વર્ષે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જાળવી છે પરંપરા. સરહદ પર દેશની સુરક્ષામાં તૈનાત જવાનો સાથે ઉજવી છે દિવાળી. ચીન સરહદ નજીક મોદી દિવાળી મનાવવા પહોંચ્યા હતા. જવાનો વચ્ચે જઈને મોદીએ દેશની સુરક્ષામાં તૈનાત જવાનોનો જુસ્સો વધાર્યો અને ત્યારબાદ મોદી કેદારનાથના દર્શને પહોંચ્યા. બાબા કેદારનાથને જળાભિષેક કરી લીધા આશીર્વાદ. ભગવાનના દર્શન પહેલા પ્રધાનમંત્રી મોદીએ દેશના યોદ્ધાઓને નમન કર્યા. ત્યારે આ જ મામલે જોઈએ અમારી વિશેષ રજૂઆત. જય જવાન જય ભગવાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિવાળી મનાવી છે દેશના પહેરેદારો સાથે, ભગવાન સાથે. દિવાળીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેદારનાથ પહોંચીને બાબા કેદારનાથના દર્શન કર્યા. દોઢ વર્ષમાં ત્રીજી વાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બાબા કેદારનાથના દર્શન કર્યા. પર્વતો પર બરફની ચાદર, આ મનોરમ્ય દ્રશ્ય વચ્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સેનાના વિશેષ હેલિકોપ્ટરથી પહોંચ્યા કેદારનાથ. માઇનસ ડિગ્રીના તાપમાન વચ્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શિવભક્તિમાં રંગાઈ ગયા. ખરાબ હવામાન અને હાડ થીજવતી ઠંડી પણ નરેન્દ્ર મોદીને ભોળાનાથથી દૂર ન કરી શકી. ભોળેનાથના ભક્તના રૂપમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બાબાના દરબારમાં પહોંચ્યા, બાબા કેદારનાથના આશીર્વાદ લીધા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની શિવભક્તિ જગજાહેર છે. ભગવાન ભોળાનાથના આશીર્વાદ લેવાની કોઈ પણ તક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નથી છોડતા. પ્રધાનમંત્રી હેલિકોપ્ટરથી કેદારનાથ પહોંચ્યા બાદ બરફાચ્છાદિત બનેલા નવા રસ્તા વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંદિર સુધી પહોંચ્યા. રસ્તામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેદારનાથની કાયાપલટને લઈને ચાલતા નિર્માણ કાર્યને લઈ અધિકારીઓ સાથે વાતચીત પણ કરી. કેદારનાથના પુનઃનિર્માણનો પ્રગતિ રિપોર્ટ લીધો. તેમની સાથે ઉત્તરાખંડના મુખ્યમંત્રી ત્રિવેન્દ્રસિંહ રાવત અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત દોભાલ પણ સાથે હતા. મંદિરના ગર્ભગૃહમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભોળાનાથની વિશેષ પૂજા અર્ચના કરી. ભોળાનાથના દરબારમાં વડાપ્રધાને શીશ ઝુકાવ્યું, નમન કરી જળાભિષેક કર્યો. નીલકંઠના મંત્ર ઉચ્ચારણ સાથે સમગ્ર કેદારધામ શિવભક્તિના રંગે રંગાઈ ગયું. પૂરી આસ્થા સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બાબા કેદારનાથના દર્શન કર્યા. પ્રધાનમંત્રી પૂજા બાદ હાથ જોડી મંદિરની બહાર નીકળ્યા. કેદારનાથ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જૂનો નાતો રહ્યો છે. ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેદારનાથની કાયાપલટના કાર્યનું મોનિટરિંગ કરી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેદારનાથ ધામમાં ભ્રમણ કરી નિર્માણ કાર્યને લઈને એક એક ઝીણી ઝીણી વિગતો પણ જાણી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેદારનાથના ખૂણે ખૂણા ખૂંદી વળ્યા. કેદારધામ સાથે જોડાયેલી એક એક તસવીર જોઈ 20 ઓક્ટોબર 2017 ના રોજ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાબા કેદારનાથના દર્શને આવ્યા હતા અને ત્યારે પણ નરેન્દ્ર મોદીએ પોતાની દિવાળી બાબા કેદારનાથના આશીર્વાદ લઈને ઉજવી હતી. ત્યારે નરેન્દ્ર મોદી 12 જ્યોતિર્લિંગ પૈકી એક એવા કેદારનાથમાં 20 મિનિટ સુધી શિવભક્તિમાં લીન રહ્યા હતા.
મંત્રોચ્ચાર સાથે મહાદેવને રુદ્રાભિષેક પણ કર્યો હતો. 9 નવેમ્બરે કેદારનાથના કપાટ બંધ થવાના છે તે પહેલા જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બાબા કેદારનાથના દર્શન કર્યા છે. મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરી 3 મે 2017ના રોજ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બાબા કેદારનાથના દર્શને આવ્યા હતા. કેદારનાથ ધામના ત્યારે કપાટ ખુલ્યા હતા અને નરેન્દ્ર મોદી બાબાના દર્શન કરનાર પ્રથમ ભક્તો પૈકીના એક હતા. સંજોગ તો જુઓ, 2017માં ઓક્ટોબર મહિનામાં નરેન્દ્ર મોદીએ કેદારનાથના દર્શન કર્યા. તેના 2 મહિના બાદ ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી હતી અને આ વખતે પણ બાબા કેદારનાથના મોદીએ દર્શન કર્યા છે અને 5 રાજ્યોની વિધાનસભા ચૂંટણીમાં મોદીની અગ્નિ પરીક્ષા થવાની છે. 2019 લોકસભા પહેલાની આ ચૂંટણીને સેમિફાઇનલના રૂપમાં જોવામાં આવી રહી છે. 2017માં જ્યારે મોદી કેદારનાથના દર્શને આવ્યા તો બાબા એવા રીજ્યા કે ફરી ગુજરાત મોદીની જોડીમાં આપી દીધું. શું આ વખતે બાબા 5 રાજ્યોની ચૂંટણીમાં ભાજપનો બેડો કરશે પાર? બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. ભગવાન બાદમાં પહેલા વીર જવાન. દેશની સરહદની સુરક્ષા કરતા જવાનો માટે તો દરેક તહેવાર સરહદ પર જ ઉજવાય છે. આ વખતે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દિવાળી પર પહોંચ્યા સરહદ પર. જવાનો સાથે તેમણે મનાવી દિવાળી. દર વર્ષે પ્રધાનમંત્રી દેશના પહેરેદારો સાથે મનાવે છે દિવાળી, પછી ભલે ને તે ગમે તેટલા વ્યસ્ત કેમ ન હોય, ભલે ને તે દેશના કોઈ પણ ખૂણામાં કેમ ન હોય, પરંતુ દિવાળીએ સરહદ પરના શૂરવીરો સુધી પહોંચવામાં તે રાહ નથી જોતા. બાબા કેદારનાથને વંદન પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના શૂરવીરોને યાદ કર્યા. આ વખતે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના પહેરેદારોની દિવાળીને બનાવી ખાસ. અથવા એમ કહો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જવાનોને દિવાળીની સૌથી ખાસ ભેટ આપી. દેશના પ્રધાનમંત્રી સાથે આ દિવાળી આ જવાનો ક્યારેય નહીં ભૂલે. માત્ર જવાનો માટે જ નહીં, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માટે પણ આ યાદગાર પળો છે. ભારત ચીન સરહદ પર હર્ષિલ પહોંચીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના જાંબાઝ જવાનોને સલામ કરી, તેમનો જુસ્સો વધાર્યો. સરહદ પરથી ચીનને પણ કડક સંદેશ આપ્યો, જેના જવાનો છાશવારે ભારતીય સરહદમાં ઘૂસણખોરી કરે છે. આ સ્થળેથી ચીનની સરહદ માત્ર 45 કિલોમીટર દૂર 7,800 ફીટની ઊંચાઈ પર છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જવાનોને મીઠાઈ ખવડાવી દિવાળીની શુભકામનાઓ પાઠવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખુદ એક એક જવાન પાસે ગયા. તેમની સાથે સેના પ્રમુખ જનરલ બિપિન રાવત પણ હતા. હર્ષિલમાં ઠંડી વધુ હોવાથી પ્રધાનમંત્રી મોદીએ માથા પર ટોપી અને જેકેટ પહેર્યું હતું. કડકડતી ઠંડીમાં જવાનોએ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જોમભેર સ્વાગત કર્યું. અચ્છે કર્મ કી પ્રેરણા દેતા જેને મન પર ભી ઉજાલે કા પ્રભાવ ઔર ઇસલિયે બુરે કર્મ કરતે વાલે હમ દિખારા જાતા प्रकाश में अभय का वरदान, निर्भीकता का वरदान. ये अभय क्यों आता? अभय इसलिए आता कि दिया खुद जल करके प्रकाश फैलाता है. आज देश में भी अभय आपके कारण आता है कि आप अपने आप को कष्ट देकर साधारण जीवन को गांव से जाते उस प्रकाश को फैलाते हैं. મુશ્કેલ સ્થિતિમાં દેશની સરહદની સુરક્ષા કરનારી સેના અને આઈટીબીપીના સાહસને પ્રધાનમંત્રી મોદીએ પૂરું સન્માન આપ્યું.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વન રેન્ક વન પેન્શનનો પણ પોતાના ભાષણમાં ઉલ્લેખ કર્યો. 11,000 કરોડ રૂપિયા થી જ્યાદા રકમ ઓલરેડી હમરે ફોજી પરિવાર વન રેન્ક વન પેન્શન હો ગયા. ભારત સશક્ત હોના ચાહે. હમરે ફોજ કે હાથ મે દુનિયા કા સબસે અચ્છે સંસાધન હોના ચાહે. વો કભી પીછે નહીં હોના ચાહે. લડાઈ કે અંદર ઉસકે અંદર બહુ સામર્થ્ય હોના ચાહે. કભી કભી સાધન હાથ મે હોને સે ભી આત્મવિશ્વાસ બઢે. और कभी वो दुनिया की चीजें सुनता है उसको लगता है अरे इनके पास ये तो हमने कैसे करें ये ठीक है. तो हमारे फौजियों का व्यक्ति रूप से हमारे फौजी अगर पीसकीपिंग फोर्स में हमारे लोग जाते हैं पूरे दुनिया में नाम कमा गया उनके सामर्थ्य के कारण उनके संस्कार के कारण. આ પ્રથમવાર નથી જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જવાનો સાથે દિવાળી મનાવી હોય. તેમની દરેક દિવાળી દેશના પહેરેદારો સાથે જ વીતે છે. 2014 સિયાચિન પ્રધાનમંત્રી બન્યા બાદની નરેન્દ્ર મોદીની આ પ્રથમ દિવાળી હતી જે તેમણે દુનિયાના સૌથી ઊંચા યુદ્ધ ક્ષેત્ર સિયાચિનમાં જવાનો સાથે ઉજવી હતી. આ તે સમય હતો જ્યારે જમ્મુ કાશ્મીરમાં ભારે પૂર આવ્યું હતું. તેવા સમયે પ્રધાનમંત્રી મોદી જમ્મુ કાશ્મીર ગયા હતા. 2015 પંજાબ બોર્ડર 2015માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પંજાબ બોર્ડર પર દિવાળીની ઉજવણી કરી જ્યાં તેમણે ડોગરા યુદ્ધ સ્મારકે જઈને દિવાળીની ઉજવણી કરી હતી અને જવાનોનો જુસ્સો વધાર્યો હતો. ઇન્ડો તિબેટ બોર્ડર આ વર્ષમાં તેમણે હિમાચલ પ્રદેશમાં ચીનને અડીને આવેલી બોર્ડર પર તૈનાત જવાનો સાથે દિવાળી ઉજવી હતી. તેઓ કુન્નુરના સમડા વિસ્તારમાં પહોંચ્યા હતા. તેમણે અહીં આઈટીબીપીના જવાનો સાથે દિવાળી ઉજવી હતી. તેમણે પોતાના હાથથી જવાનોને મીઠાઈ પણ ખવડાવી હતી. 2017 ગુરેજ જમ્મુ કાશ્મીર ગત વર્ષે તેમણે ફરીથી જમ્મુ કાશ્મીરના ગુરેજ સેક્ટરમાં તૈનાત બીએસએફના જવાનો સાથે દિવાળી મનાવી. આ વર્ષે પણ તેમણે જવાનોને મીઠાઈ ખવડાવી દિવાળીની શુભકામનાઓ આપી હતી. ત્યાં તેઓ અંદાજે 2 કલાક જેટલા રોકાયા હતા અને જવાનો સાથે ચર્ચા કરી હતી. મુખ્યમંત્રી હતા ગુજરાત ની સીમા ઉપર ચલા જતા હતા. કભી બીએસએફ કે જવાનો કે સાથ કભી ફોજીઓ કે સાથ મેરા દિવાળી કા દિન બનતા. પ્રધાનમંત્રી બનને કે બાદ હર બાર મેં चला तट पड़ता हूं फौजियों के बीच जाता हूं दिवाली के आनंद में उनके साथ शरीफ होना मुझे ज्यादा अच्छा लगता है. आईटीबीपी के लोगों के साथ मेरा थोड़ा पुराना रिश्ता रहा है क्योंकि जब कैलाश मानसरोवर यात्रा शुरू हुई तो शुरू के वक्त से मैं भी एक यात्री की तरह निकल रहा और हमारी यात्रा में सहायक करने का काम જવાનો સાથે દિવાળી ઉજવવાની પરંપરા નરેન્દ્ર મોદીએ આ વર્ષે પણ નિભાવી. જવાનો સાથેની તેમની આ દિવાળી પણ બની ગઈ ખાસ. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18, ગુજરાતી. ફરી એકવાર પ્રસંગો મુજબ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જોવા મળી એક અનોખી વેશભૂષા. જ્યારે પ્રધાનમંત્રી મોદી સરહદ પર દેશના જવાનો સાથે હતા ત્યારે અલગ રૂપમાં હતા અને જ્યારે તેઓ કેદારનાથના દર્શને પહોંચ્યા ત્યારે પણ જોવા મળ્યા એક અલગ જ રૂપમાં. મોદીની આ સ્ટાઇલની જ દુનિયા દીવાની છે. કેદારનાથમાં બાબા ભોલેનાથના દર્શને ગયા ત્યારે સૂટમાં, હર્ષિલમાં જવાનો સાથે દિવાળી મનાવવા ગયા ત્યારે જેકેટમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાની કાર્યશૈલી સાથે પોતાની ડ્રેસિંગ સેન્સને લઈને પણ એટલા જ જાણીતા છે. મોદી ક્યારેક લીનનના જભ્ભામાં તો ક્યારેક સૂટ બૂટમાં નજરે પડે છે. તેમની આ ખાસિયતને લીધે તેઓ રાજકીય જગતમાં ફેશન આઇકોન બની ગયા છે. મોદીની સ્ટાઇલ અનોખી છે. તેઓ પ્રસંગને અનુરૂપ કપડાં પહેરવાનું પસંદ કરે છે. તેમને ટ્રેડિશનલ અને વેસ્ટર્ન તમામ પ્રકારના કપડાં સૂટ પણ થાય છે. મોદી હર હંમેશ તસવીરકારોથી ઘેરાયેલા રહે છે.
પ્રત્યેક દિવસે તેમના હજારો ફોટોગ્રાફ્સ લેવાતા હોય છે. તેવા સંજોગોમાં તેમના કપડાનું પણ મહત્વ અનેક ગણું વધી જાય છે. મોદીની આ સ્ટાઇલ જ તેમને દુનિયામાં અલગ બનાવે છે. આ સ્ટાઇલથી મોદીએ પોતાની એક આગવી ઓળખ ઊભી કરી છે. મોદીના ડ્રેસ ડિઝાઇનર્સ કોણ છે તેને લઈને અનેક વાર ચર્ચા થઈ, પરંતુ એક ટીવી ઇન્ટરવ્યુમાં ખુદ મોદીએ કહ્યું હતું કે તેમનો કોઈ ડ્રેસ ડિઝાઇનર નથી. કોઈ પણ પોશાક હોય કે કોઈ પણ રંગ, મોદી તેને બનાવી દે છે ખાસ. મોદી વિદેશ યાત્રા પર જાય છે ત્યારે પણ તેમનો પહેરવેશ છવાઈ જાય છે, તેમના પહેરવેશની ચર્ચા થાય છે. ઇન્ટરનેશનલ મીડિયામાં પણ તેમના પોશાકની ખૂબ ચર્ચા થઈ છે. નેપાળ કે ભૂટાન પાડોશી દેશોની મુલાકાતે જ્યારે પ્રધાનમંત્રી મોદી જાય છે ત્યારે પરંપરાગત પહેરવેશમાં તેઓ છવાઈ જાય છે. 2014માં જ્યારે નરેન્દ્ર મોદી ભૂટાન ગયા હતા ત્યારે ખાદીના કુર્તામાં નજરે પડ્યા હતા. ખાદીના કુર્તા સાથે હાફ જેકેટ અને ચૂડીદારમાં મોદીના પહેરવેશની ખૂબ ચર્ચા થઈ. મોદીની આ પ્રથમ વિદેશ યાત્રા હતી. ત્યાર પછી મોદી જ્યારે પણ વિદેશ ગયા ત્યારે તેમના લુકના કારણે તેઓ છવાઈ ગયા. મોટા સંમેલનોમાં જ્યારે મોદી વિદેશમાં જાય ત્યારે મોદીના કપડાનું સિલેક્શન શાનદાર હોય છે. બંધ ગળાનો સૂટ અને તેના રંગની પસંદગીમાં મોદી બધાને પાછળ મૂકતા નજરે પડે છે. નેપાળમાં જ્યારે મોદી પશુપતિનાથના દર્શને ગયા ત્યારે ભગવા રંગમાં છવાઈ ગયા હતા. અહીં મોદી અલગ અંદાજમાં નજરે આવ્યા હતા. ભગવા રંગના કુર્તાને કારણે મોદી છવાઈ ગયા. પશુપતિનાથ મંદિરના દર્શને જ્યારે મોદી ગયા ત્યારે ભગવા રંગનો કુર્તો, હાથમાં શાલ અને ગળામાં રુદ્રાક્ષની માળામાં તેઓ નજરે પડ્યા. જાન્યુઆરી 2015માં જ્યારે નરેન્દ્ર મોદી અમેરિકાના તત્કાલીન રાષ્ટ્રપ્રમુખ બરાક ઓબામા અને તેમની પત્ની મિશેલ ઓબામાનું સ્વાગત કરવા એરપોર્ટ પર પહોંચ્યા ત્યારે તેમના મિક્સ એન્ડ મેચ કપડાએ બધાને ચોંકાવી દીધા હતા. મોદી બ્રાઇટ કલરનું નહેરુ જેકેટ અને નારંગી રંગની શાલમાં નજરે પડ્યા હતા. મોદી જ્યારે જર્મની ગયા હતા ત્યારે બ્લેક કલરમાં નજરે પડ્યા. જર્મની જ્યારે મોદી ગયા હતા ત્યારે ઓવરઓલ બ્લેક રંગમાં તેઓ નજરે પડ્યા. જેવો દેશ તેવો વેશ અપનાવતા કાળા રંગના બંધ ગળાના સૂટમાં તેઓ નજરે પડ્યા. રૂપેરી રંગનો રૂમાલ આ બ્લેક સૂટની શોભા વધારી રહ્યો હતો. ક્યાંક બ્લેક કલર તો ક્યાંક પૂરો સફેદ કલર. જાપાનમાં જ્યારે પ્રધાનમંત્રી મોદી ગયા ત્યારે તેમનો અંદાજ સફેદ હતો. સફેદ નહેરુ જેકેટ, સફેદ કુર્તા અને સફેદ ચૂડીદારમાં મોદી નજરે પડ્યા. આ લુકમાં મોદી જેટલા સિમ્પલ નજરે ચડ્યા તેટલા જ સ્માર્ટ પણ દેખાયા. ચીનના ટેરાકોટા વોરિયર્સ મ્યુઝિયમમાં જ્યારે મોદી પહોંચ્યા ત્યારે મોદીનો લુક ખૂબ ચર્ચામાં રહ્યો. મોદી સફેદ કુર્તા સાથે સફેદ ચૂડીદારમાં નજરે પડ્યા. સાથે તેમણે મલ્ટીકલર શાલ ઓઢી હતી, પણ તેમની સ્ટાઇલમાં ચાર ચાંદ લગાવવાનું કામ કર્યું. જેવો દેશ તેવો વેશ, આ કહેવતને પૂરી રીતે નરેન્દ્ર મોદીએ સાર્થક કરી મંગોલિયામાં. અહીં મોદી પૂરી રીતે મંગોલિયન અવતારમાં નજરે પડ્યા. મોદીએ ત્યાંની ટ્રેડિશનલ મંગોલિયન રોબ પહેરી. મોદીની આ તસવીરોએ ખૂબ ધૂમ મચાવી હતી. લોકોએ તેમના ભરપેટ વખાણ પણ કર્યા હતા. મોદી જ્યારે દક્ષિણ કોરિયા ગયા ત્યારે તેઓ એકદમ જેન્ટલમેન લુકમાં નજરે પડ્યા. મોદી ક્લાસિક પેટન્ટ સૂટમાં નજરે પડ્યા. તેમનો શર્ટ મફલર એકદમ પરફેક્ટ હતા. પ્રધાનમંત્રી બન્યા પહેલા પણ નરેન્દ્ર મોદી પોતાના કપડાને લઈને ચર્ચામાં રહેતા હતા. ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ પોતાના કપડાને લઈને તેઓ ચર્ચામાં રહેતા હતા. તે પછી કચ્છના રણોત્સવ વખતે માથે કાઉબોય ટાઈપ હેટ, ગોગલ્સ અને સૂટમાં મોદી નજરે પડ્યા હતા. મોદી કુર્તા હવે એક બ્રાન્ડ નામ બની ગયું છે. અડધી બાંય વાળા આ કુર્તા ભારે લોકપ્રિય છે. છેલ્લા 2 દાયકાથી મોદી કુર્તાની ફેશન ના ફક્ત દેશ પરંતુ વિદેશોમાં પણ ધૂમ મચાવી રહી છે. અનેક રંગોમાં ઉપલબ્ધ એવા મોદી કુર્તા 12 સ્ટાઇલ્સમાં જોવા મળી રહ્યા છે. જાણવા મળ્યા મુજબ નરેન્દ્ર મોદીને પ્યોર ખાદી, ખાદી સિલ્ક અને લિનનના કપડાં પહેરવાનું વધુ ગમે છે, અને તેમાં પણ તેમને ઓફ વ્હાઇટ, ક્રીમ, લાઇટ ક્રીમ, પિંક વગેરે કલરના વસ્ત્રો વધુ ગમે છે. તો મોદી કુર્તાના ચાહક મોદી ફૂલ સ્લીવ કુર્તા ચૂડીદાર, હાફ અથવા ફૂલ સ્લીવ કુર્તા સાથે ટાઈટ ચૂડીદાર,
વી નેક જેકેટ, જોધપુરી સૂટ, બ્લેઝર, ટ્રાઉઝર્સ, શર્ટ વગેરે તેઓ પ્રસંગોપાત પહેરતા જોવા મળ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે એવું કહેવાય છે કે તેઓ ત્રણ બાબતોમાં જરા પણ બાંધછોડ નથી કરતા. આંખ, અવાજ અને વસ્ત્રો. અને તેઓ દરેક બાબતોમાં પોતાની આગવી ઓળખ ધરાવે છે, જે દેખાઈ પણ આવે છે. જેમ જેમ મોદીની લોકચાહના વધતી ગઈ તેમ તેમ તેમના કુર્તા અને જેકેટની ફેશન પણ વિખ્યાત થતી રહી. અને હવે અડધી બાંયવાળા કુર્તા ન ફક્ત ભારત પરંતુ યુકે, અમેરિકા અને ઇસ્ટ આફ્રિકામાં મોદી બ્રાન્ડ કુર્તાની ભારે ડિમાન્ડ રહી છે. ત્યારે મોદી કુર્તાએ યુવાનો સહિત અનેકને પોતાની આગવી સ્ટાઇલથી આકર્ષિત કર્યા છે. કોઈ પણ ફંક્શનમાં મોદીનું ડ્રેસિંગ અવ્વલ નંબરનું સાબિત થાય છે. કોઈ પણ મોટા પ્રસંગે અન્ય લોકો કરતા તેમના કપડાં કંઈક જુદા અને વિશેષ હોય છે. આ મોદીની ખાસિયત છે અને આધુનિક સમયમાં તેમને ફેશન મામલે અન્ય રાજનેતાઓ કરતા અલગ દર્શાવે છે. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ સતત જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી. આ ઉપરાંત સોશિયલ મીડિયા થકી પણ આપ ન્યૂઝ 18 ગુજરાતી સાથે જોડાયેલા રહી શકો છો. વેબ પોર્ટલ છે gujarati.news18.com. તેના પર લોગ ઓન કરીને આપ ન્યૂઝ અપડેટથી વાકેફ રહી શકો છો. ન્યૂઝ 18 વિશેષમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.